समग्र दशनाम साधु समाज में सोशल मीडिया में अभद्र टिप्पणी करनार सामे कार्यवाही करवानी मांग साथे रोष भभूकी उठ्यो छे। 22 महीना अजाण्या इसम द्वारा इंस्टाग्राम मार्फते लाइव थईने दशनाम साधु समाज ने अभद्र टिप्पणी अने गाळो बोली हती। जे वीडियो सोशल मीडिया ना मार्फते वायरल थयो हतो, जेथी समग्र गुजरात में वसवाट करता दशनाम साधु समाज में रोषनी लागणी फैलाई हती, जेमा वीडियो बनावनार सामे कड़क कार्यवाही थाय એ માટે આજે પાટણ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી હતી। અમદાવાદ ખાતે 22 મેના રોજ ઇન્સ્ટાગ્રામ પર ભરત ભરવાડ અને વિશાલ મેર નામના શખ્સે લાઈવ થઈને સોશિયલ મીડિયા મારફતે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થઈને એક અભદ્ર ભાષામાં વિડીયો પોસ્ટ કર્યો હતો, જે વિડીયોમાં આરોપી સમગ્ર દશનામ સાધુ સમાજને ગંદી ગાળો તેમજ અભદ્ર ટિપ્પણી કરતો હોવાનું જોવા મળી રહ્યું છે, જેમાં વિડીયોમાં આ વ્યક્તિ કોઈ અન્ય વ્યક્તિ સાથે પોતાની અંગત દુશ્મની હોવાથી તેની વિરુદ્ધ લાઈવ થઈને વિડીયોમાં ગાળાગાળી કરતો નજરે પડ્યો હતો, જેમાં આ વિડીયોમાં સમગ્ર દશનામ સાધુ સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી અને ગાળો બોલી વિડીયો વાયરલ કર્યો હતો, જેથી સમગ્ર સમાજે પોતે ફરિયાદી બની ગુજરાતના દરેક જિલ્લામાં આ વિડીયો વાયરલ કરનાર અને બનાવનાર સામે ફરિયાદ દાખલ કરાવવા પાટણ જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું। તો આવેદનપત્રમાં મોટી સંખ્યામાં દશનામ સાધુ સમાજના પાટણ જિલ્લાના આગેવાનો ઉપસ્થિત રહીને પોલીસ અધિક્ષક સહિત कलेक्टर ने इंस्टाग्राम में समग्र समाज ने गाळो बोलनार इसम विरुद्ध कड़क कार्यवाही करवा मांग करी आवेदन पत्र आपवामां आव्युं हतुं। श्री प्रभु भारती जी, गुलाबनाथ जी बापू तथा समाजना तमाम आगेवानो, अग्रगण्य नागरिको अने अमारा श्री खोडगिरी जी, आ साथे अमे आजे अमारा समाज ने थयेल अन्याय અને અમારા સમાજને અડધૂત કરવામાં આવેલો આ સમાજ, ગોસ્વામી સમાજ એટલે પૂજનીય સમાજ, લોકો અમને અત્યારે હાલ ગોસ્વામી તરીકે પૂજનીય માને છે, અને એક સામાન્ય વ્યક્તિ કે જે ભરત ભરવાડ તરીકે ઓળખાય છે અને એક વિશાલ મેર, આ બંને જે ઇન્સ્ટાગ્રામનો લાઈવ ક્લિપમાં બનાવી અને વાયરલ કરેલું છે કે ગોસ્વામી સમાજ ભ્રષ્ટ છે, ગોસ્વામી સમાજ ખોટા કામો કરી રહ્યો છે, કે જે કાંઈ સમાજને ન શોભે એવા અભદ્ર ઉચ્ચારણો આ સમાજ વિરુદ્ધ કરેલા છે, જે આ સમાજના વિરુદ્ધમાં કોઈ ના બોલી શકે એવું આ ભાઈ બોલી ગયો છે, એ ભાઈના વિરુદ્ધમાં આજે અમે પાટણ એસપી સાહેબ, માનનીય એસપી સાહેબના સાનિધ્યમાં અમે ન્યાય મેળવવા માટે સાહેબની ઓફિસે આજે બહાર લગાવીએ છીએ, અને આ સાહેબ અમને મદદ કરે અને અમારી એફઆઈઆર ધ્યાને લઈ અને એના વિરુદ્ધમાં કડકમાં કડક પગલાં લઈ અને સમાજને અમને ન્યાય અપાવે, અને ક્યારેય કોઈ આ સમાજ નહીં પણ કોઈ સમાજના વિરુદ્ધમાં કોઈ બીજો વ્યક્તિ ક્યારેય ન બોલે એવું દાખલાનીય ઉદાહરણ પૂરું પાડે એવી અપેક્ષા સાથે સાહેબ જોડે અમે આવેલા છીએ। જય દશનામ, હર હર મહાદેવ। આજના આદરણીય અમારા મહાનુભાવો પાટણ જિલ્લા પંચ, દશનામ ગૌસ્વામી, તાલુકા પંચો, આ દરેક મળી અને અમે એસપી સાહેબને વિનંતી કરવા આવ્યા છીએ કે અમારા સમાજ વિશે આ ભાઈએ જે અભદ્ર ગાળો બોલી છે અને અભદ્ર વર્તન કરી અને એ ટિપ્પણી કરી છે, એ ટિપ્પણીને વખોડવા માટે અમે અહીંયા મળ્યા છીએ। એસપી સાહેબને અમારી એક વિનંતી છે કે અમારી ફરિયાદ લઈ અને એ માણસને પૂરેપૂરો ગુનો નોંધવો અને એને પૂરેપૂરી સજા થવી જોઈએ, કેમ કે અમે શિવ પરિવાર છીએ। ગુનો એક જણો કરે કદાચ તો અમારો કોઈ પરિવાર ગુનો નથી કરતો, અમારો કોઈ સમાજ ગુનો નથી કરતો, તો એને કદાચ ગુનો એનો કોઈને કર્યો તો વ્યક્તિગત એને કરવું હતું ને, અમારા આખા વિશ્વ ભારતી એટલે આખા તમામ ભારતના સાધુ સમાજનું એને અપમાન કર્યું છે, એટલા માટે થઈને એના વિરોધમાં આજે અમે અહીંયા આવીને ઊભા છીએ અને એસપી સાહેબને અમે હાથ જોડીને વિનંતી કરીએ કે અમારી ફરિયાદ લેવી અને એને પૂરેપૂરી સજા થાય એવી અમારી વિનંતી।